દુધારા દેવની નગરચર્યા બાદ દાહોદવાસીઓએ આપી ભાવભીની વિદાય. દાહોદમાં છાપ તળાવ ખાતે વિઘ્નહર્તાનું કરાયું વિસર્જન. દસ દિવસથી ચાલી રહેલા ગણેશ મહોત્સવનું ગુરુવારે રંગીચંગે સમાપન થયું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દુંદારા દેવભક્તિમય વાતાવરણ વચ્ચે નમ આંખે વિદાય આપી હતી. દાહોદમાં શ્રીજીની સવારીઓ મોડી રાત સુધી નીકળી હતી. પુષ્પોની વર્ષા અને વાદ્ય ગાજતે ડીજેના તાલ સાથે અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને ઝૂમ્યા હતા. અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાહોદ જિલ્લા પોલીસ વડાએ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. દુંદારા દેવની નગર ચર્ચા દરમિયાન વાતાવરણ ભક્તિસભર બની ગયું હતું. ગણેશ વિસર્જન દરમિયાન સાપ તરાવ અને ગણેશ વિસર્જનના રૂટ ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. દાહોદ નગરપાલિકાએ દાહોદના સાપ તરાવ ખાતે 3 મોટી ક્રેન, 2 તરાપા ફાયરના જવાનો, સ્થાનિક તરવૈયાઓની મદદથી ગણેશ વિસર્જનના આયોજનને પૂર્ણ કરાયો હતો. તેમજ મધ્ય ગુજરાત વીજ કંપનીના માણસો અને વહીવટીતંત્રના અધિકારીઓ પણ ખડે પગે રહ્યા હતા. તેમજ દાહોદ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. ઠેર ઠેર પોલીસની નજરો હેઠળ મંડળો ગણેશજીની પ્રતિમાને લઈ સાપ તળાવ ખાતે નીકળ્યા હતા. વિડીયોગ્રાફી મારફતે પોલીસ ગણેશ વિસર્જન પ્રસંગ ઉપર ચાંપતી નજર પણ રાખવામાં આવી હતી. ઠેર ઠેર પ્રસાદી, ચા નાસ્તા, ઠંડા પીણા, ભોજન ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદમાં ગણેશ વિસર્જનને નિહારવા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ઉમટી પડ્યા હતા. ગણેશજીનું વિસર્જન કરવા માટે અમે અહીંયા છાપ તળાવમાં હાજર થઈએ અને 10 દિવસનું સાનિધ્ય માણ્યા પછી આજ રોજ ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે અમે છાપ તળાવમાં અહીંયા હાજર છીએ અને ખૂબ સારી વ્યવસ્થા છે, સારું આયોજન છે અને ગણપતિ બાપા મોરિયા. દાહોદ શહેરના સાપ તળાવ ખાતે સવારથી શ્રીજીની વિદાય આપવા માટે ઘરે ઘરે ગણેશ ભક્તોએ વાજતે ગાજતે નાની મોટી ગણેશજીની પ્રતિમાઓને બિરાજી હતી. તેમને પણ મોડી રાત સુધી ઉત્સાહ અને ઉમંગભેરું ગણેશજીની ભાવભીની વિસર્જન કરીને વિદાય આપી હતી અને દાહોદમાં સ્થાપિત ગણેશ પ્રતિમાઓનું સાપ તળાવ, મુવાલિયા ડેમ, નસીરપુર નદીમાં તેમજ દેલસરના તળાવ ખાતે શ્રીજીનું વાજતે ગાજતે વિસર્જન કરાયું હતું. દાહોદમાં ગણેશજીની વિશાળકાય પ્રતિમાઓનું વિઘ્નહર્તાની વિના વિઘ્ને ઝરમર વરસાદ વચ્ચે વિદાય થતા લોકો અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. નઈ મુંડા, ZSTV દાહોદ.